हेलो मारी चेनल में तमारू स्वागत है। आज बनावीशुं काठियावाड़ना खूब ज फेमस लाल मरचाना पट्टी भजियानी रेसिपी। तो चलो रेसिपी शुरू करिए। रेसिपी पसंद आवे तो वीडियो ने लाइक और चेनल ने सब्सक्राइब करवानुं ना भूलता। तो मरचाना भजिया बनाववा माटे मैं ही लाल मरचा लीधा छे, जे शियाळामां एकदम इजीली मळी जाय छे, जेने मैं धोई अने कोरा करी लीधा छे। हवे आ मरचानो उपरनो डीटियानो भाग काढी मरचाने बे भागमां सुधारी लेशुं अने वच्चेथी जे बी छे ए पण काढी लेवाना छे। અને ત્યારબાદ આ જ રીતે બધા જ મરચાં સુધારાઈ જાય એટલે મરચાંની તીખાશ ઓછી કરવા માટે આપણે અહીં 1 ચમચી જેટલું મીઠું ઉમેરીશું અને અડધા લીંબુનો રસ, જેનાથી મરચાંની તીખાશ ઓછી થઈ જશે। હવે બધી જ વસ્તુ મિક્સ કરી લેશું અને આ મરચાંને 10 મિનિટ માટે સાઈડમાં રાખી દેવાના છે। હવે આપણે ભજીયા માટેનું બેટર બનાવીએ। તો એની માટે એક વાસણમાં 2 કપ જેટલો ચણાનો લોટ લેશું। ચણાનો લોટ હંમેશા ચાળીને જ લેવો, ચાળીને રાખ્યો હોય તો પણ ફરીથી ચાળી લેવો। હવે स्वाद प्रमाणे मीठું उमेरीशुं। तो अहीं हूँ 1 टीस्पून जेटલું उमेरी रही छूँ અને 1/4 टीस्पून जेटली हींग। હવે આ બધી વસ્તુને મિક્સ કરી દેશું અને હવે બેટર બનાવવા માટે 2 કપ ચણાના લોટ સામે મેં 1 કપ પાણી લીધું છે, જેને ધીરે ધીરે એડ કરતા જવાનું છે અને મિક્સ કરતા જવાનું છે। પાણીની જે ક્વોન્ટિટી છે એ ચણાના લોટની ક્વોલિટી ઉપર ડિપેન્ડ કરતી હોય છે। તો ઘણી વખત પાણી વધારે જોઈએ છે અને ઘણી વખત ઓછું, પણ મોટે ભાગે જેટલો ચણાનો લોટ હોય એના કરતાં અડધું પાણી જોઈએ। તો તમે જોઈ શકો છો બેટર છે આ ટાઈપનું હોવું જોઈએ અને એક પણ લમ્સ ન હોવા જોઈએ। તો આપણું આ બેટર બની ગયું છે અને આટલું બેટર બનાવવા માટે જે 1 કપ પાણી લીધું એમાં હજી પણ 1 ચમચી બચ્યું છે। હવે આપણે આમાં હાફ ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા ઉમેરી દઈશું અને ત્યારબાદ 1 ટેબલસ્પૂન જેટલું ગરમ તેલ, જેનાથી જાળી છે ભજીયામાં ખૂબ જ સરસ પડે છે, અને સોડા એક્ટિવેટ કરવા માટે અડધા લીંબુનો રસ। અને આ બધી વસ્તુને 2 થી 3 મિનિટ માટે ફેટવાની છે, જેનાથી જે લોટ છે એ થોડો ફૂલી જશે અને એનો કલર પણ ચેન્જ થઈ જશે। તો આપણું આ ભજીયાનું બેટર બનીને તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો। હવે આપણે આમાંથી ભજીયા બનાવીએ। બેટર બનાવતી વખતે એક વસ્તુ ખાસ યાદ રાખવી, બેટર એકદમ ઢીલું ન બની જાય, નહીંતર જે મરચાં આપણે તૈયાર કરીએ છીએ એમાં જે બેટર છે સારી રીતે કોટ નહીં થાય। હું તમને એક મરચું છે એ બતાવી દઉં। તો આ રીતે લોટ છે મરચાંમાં કોટ થવો જોઈએ। અને ભજીયા બનાવવા માટે જે તેલ ગરમ કરો એ તેલ પણ મીડિયમ ગેસની ફ્લેમ પર ગરમ કરું। થોડું બેટર નાખીને જોઈએ તો તમે જોઈ શકો છો તરત જ ઉપર આવે છે। તો તેલ પરફેક્ટ ગરમ છે અને અત્યારે આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર જ રાખીશું અને જે આપણે મરચાં તૈયાર કર્યા છે એ એક પછી એક ઉમેરી દઈશું। અને જ્યારે તમે મરચાં છે તેલમાં નાખો ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની અને ત્યારબાદ તમે હાઈ ગેસની ફ્લેમ પર આ મરચાંના ભજીયા છે તળી શકો છો। અને જેવી રીતે લાલ મરચાંના પટ્ટી ભજીયા બને છે એવી રીતે લીલા મરચાંના પણ આ જ રીતથી બને છે, એ પણ તમે બનાવી શકો છો। અને આ ભજીયા છે ને આપણે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર 2 થી 3 મિનિટમાં તળીને તૈયાર કરી લેશું। અને બીજી ઘણી બધી પ્રકારના ભજીયા બનતા હોય છે, જેમ કે આખા ટમેટાના ભજીયા, બટેટા વડા, મેથીના ગોટા। તો એ રેસીપીની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તમે ચેક કરી શકો છો। હવે તમે જોઈ શકો છો આપણી પહેલી બેચ છે તળાઈને તૈયાર થઈ ગઈ છે અને આ જ રીતથી આપણે બધી જ બેચ તળી લેશું। અને આ ભજીયા છે એને મેં ખજૂર આમલીની મીઠી ચટણી સાથે સર્વ કર્યા છે। આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે। ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।